શ્રી કૃષ્ણ. તો હનુમાન જયંતીની શરૂઆત આપણે કરી દીધી છે. દીવાબત્તીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે જોરદાર. હવે બસ આપણે થોડીક જ વારમાં નીકળીશું. પહેલાં તો ઓફિસ જઈશું, પછી આપણે કાલે જ્યાં પાઠમાં ગયા હતા ત્યાં આગળ જવાનું. ત્યાં આગળ આજે બટુક ભોજનનું એનું બધું હોય કાર્યક્રમ, એટલે ત્યાં આગળ આપણે જવાનું હોય. આપણા મામા લોકોને બધા ઓર્ગેનાઇઝ કરતા, મામાના ફ્રેન્ડને બધા. પહેલાં મામા ત્યાં રહેતા, એટલે વર્ષોથી ત્યાં આગળ એવી રીતે આયોજન કરે છે. એટલે બસ હમણાં ત્યાં જઈશું આપણે. આજે લગભગ અડધો એક દિવસ ત્યાં જતો રહેશે આપણો. મસ્ત ત્યાં આગળ સેવા કરવાની, મજા કરવાની, જમવાનું. તો બસ જો અત્યારે તો આપણે રેડી થઈ ગયા છે મસ્ત ટીપ ટોપ. તો આપણે નીકળીએ ફટાફટ ઓફિસ જવા માટે. તો જો આપણે ઓફિસ પહોંચી ગયા, મસ્ત મજાના કમ્પ્લીટ જોરદાર અગરબત્તી બી કરી લીધી છે. અને પાછળ કંઈક કામ ચાલુ છે કન્સ્ટ્રક્શન, એનો અવાજ કન્ટિન્યુ આજ રાખે. આજે લગભગ કાર્તિકભાઈ રજા ઉપર, એમના કોઈ રિલેટિવના લગ્ન છે. હાય પરફેક્ટ સનલાઇટ આવી ગઈ યાર આપણી ઉપર, જોરદાર છે ને ગજબ. તો બહુ બધી વાર ના ઊભું રહેવાય ત્યાંની ઉપર, નજર પાછા આંખમાં બહુ બધો તડકો આવી જાય. બાકી જો છાંયડો તો આપણને આ ઝાડ આપે જ છે ફૂલ ભરપૂર જોરદાર. બસ તો બીજું શું હોય, કોઈક આવે નહીં તો આ જોઈએ પછી ચા પાણી કરી અને પછી આપણે વાત થઈ તે પ્રમાણે લગભગ નીકળીશું. આપણે કેટલા વાગે જઈએ કંઈ નક્કી નથી, પણ જઈશું એ તો ફાઇનલ છે બરાબર. તો ચલો થોડું ઘણું કામ ધંધો કરી લઈએ આપણે. અત્યારે નીચે જઈએ, ફરીથી કામ ધંધે વળગીએ. બસ જો આપણને ફોન આવી ગયો, બંસલભાઈ આવ્યા હતા. બંસલભાઈ કહે કે ચલો ચા પીવા. એટલે ચાલુ બાલુ નથી કર્યું કે હવા બવા તને ગરમી ન થાય યાર બંટુ? કેવી રીતે કરસ તો? હું પહોંચાઈ જઈશ. એ પહોંચાઈ ગયો. આ ફ્લેક્સિબલ છું હું એમ તો, ભલે શરીર મારું વધારે રહ્યું, આઈ એક્સેપ્ટ ધીસ કે તારા કરતાં વધારે છે. હું આમાંથી નીકળી તો ન શકું, તુંય ન નીકળીએ. આમ ઊભો નીકળી નો ગાડો નીકળીએ તે શું કેવું? તો લેણ ચા ઠરી જાય હમણાં. બસ તો પછી આપણે પહોંચી ગયા. મસ્ત આરતીની તૈયારીઓ ચાલુ રહી હતી. પછી આરતી બારતી કરી મસ્ત બધો જમણવારનો કાર્યક્રમ પતાવીને છેલ્લે અમે કાર્યકર્તા બધા જમવા બેઠા. આપણે તો કેરીનો રસ પી લીધો જોરદાર મસ્ત, અને પછી નીકળ્યા. બસ જો આપણે પાછા ઓફિસે પહોંચી ગયા અને બંસલભાઈને સિસ્ટમ ચાલુ કરી દીધી. તો બંસલભાઈ તો એમાં જ બિઝી છે, ખબર નહીં અવાજ ધીમો ના કરે, વળી આપણે કોપીરાઇટ આવી જાય તો. એટલે આપણે તો બહાર નીકળીને વાત કરવી પડે. તો મસ્ત મજાનું આપણે જોયું તમે જે પ્રમાણે આયોજન હતું, એમાં આપણે થોડાક મદદરૂપ સાબિત થયા, થોડાક મજા આવી ગઈ કરીને. અને બસ તો હવે આપણે ઓફિસ આવી ગયા. તો રાબતા મુજબ કામ ધંધે વળગી જાય, બીજું શું હોય, કામ બામ પતાવીએ. બસ તો જો આપણે ઓફિસ આવી ગયા. પાર્સલ થઈ ગયું છે, બસ એક પાર્સલ બાકી છે. જો એ પાર્સલ નાખવાનું થાય તો એની રાહ બેઠા છીએ. તો વધી 10 મિનિટમાં તો ખબર પડી જશે. તો 10 મિનિટમાં તો આપણે નીકળી જઈશું ઘરે જવા માટે. અને ઘરે જઈને આજે જોઈ ક્યાં જવાનું છે કે નહીં. બાકી તો આરામ કરી લેશું બરાબર ને. બાકી શું કે તમારી હનુમાન જયંતી કેવી ગઈ કમેન્ટ બમેન્ટમાં કહેજો જરા. બાકી જય શ્રી રામ બરાબર ને. હમણાં ઘરે જાય ત્યારે પાછી વાતચીતું કરી શું થયું આગળ બતાવીએ. તો બસ જો તમને અપડેટ આપવાની વાત કરી હતી, તો અપડેટમાં તો એવું છે કે અત્યારે આપણે પાર્સલ લઈને નીકળી ગયા. 2 પાર્સલની જગ્યાએ એક જ પાર્સલ થયું છે. બસ જો અત્યારે મસ્ત ચાંદામામાં અહીંયા દેખાય. પૂનમ છે ને આજે, હનુમાન જયંતિ પૂનમે આવી તો ખબર ને. તો બસ તો આપણે બી નીકળી પડે અત્યારે. હવે હમણાં પાર્સલ નાખીને પછી ઘર ભેગા જાય. પછી દિવ્યાને ફોન નથી કરી ક્યાં છે શું છે, કારણ કે એના પપ્પા લોકો જોડે આવી હતી આજ બપોરે ત્યાં આગળ જ હનુમાન જયંતિ માટે. એટલે હવે આગળ ટ્રાફિક છે, ચલો એમાં ધ્યાન આપીએ. બસ જો આપણે વાત થઈ હતી તે જ પ્રમાણે દિવ્યા તો અહીંયા રોકાઈ ગઈ હતી મમ્મીને ઘરે.
તો બસ હવે અત્યારે હું ને દિવ્યા જાય છે, કારણ કે આપણી આંખ છે ને, પહેલાં અમારે જવાનું હતું એક જગ્યાએ, પણ શરીરને અસર જોતા હવે કેન્સલ કર્યું આપણે અને ઘરે જવાનું નક્કી કર્યું. તો મળ્યા કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.